આજે તારીખ 22મીના રોજ નર્મદા જિલ્લાના વિવિધ 7 જેટલા કેન્દ્રો ખાતે 300 જેટલા લોકોએ કોવેક્સિનની રસીનો લીધો લાભ. કોવિડ-19ની રસીને કારણે જ આપણે સૌ કોવિડ-19 સામે વિજય મેળવી રહ્યા છીએ. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વિપુલ ગામિત નોવેલ કોરોના સામે રક્ષણ મેળવવા કોરોનાની વેક્સિન લેવી ખૂબ જ જરૂરી છે. લાચરસ ગામના શ્રી અશ્વિનભાઈ પટેલ રાજપીપળા વૈશ્વિક કોરોના મહામારીની પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને કોરોના સંક્રમણને અટકાવવા માટે કોવિડ-19 વેક્સિનની રસી જ એક અમોઘ શસ્ત્ર છે. જિલ્લા કલેક્ટર શ્રી ડીએસ શાહના નેતૃત્વ હેઠળ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા રાજપીપળાના અર્બન હેલ્થ સેન્ટર તેમજ જિલ્લાના લાચરસ વજેરિયા જેતપુર સોલિયા સેજપુર અને કોલવાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 45થી વધુની વયના તમામ લોકોને કોવેક્સિનની રસી આપવાની કામગીરી ચાલી રહી છે, જેમાં આજે તારીખ 22 મે 2021ના રોજ બપોરે 1 કલાક સુધીમાં 300 જેટલા લોકોએ કોરોના વેક્સિનનો લાભ લીધો હતો. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વિપુલ ગામિતે જણાવ્યું હતું કે હાલમાં 45થી વધુના વયના તમામ લોકોને જિલ્લાના જુદા જુદા 7 જેટલા કેન્દ્રો ખાતે કોવિડ-19ની કોવેક્સિનની રસી આપવાની કામગીરી ચાલી રહી છે. સરકારશ્રીની સૂચના અન્વયે કોવિડ-19 વેક્સિનેશનના બીજા ડોઝને પ્રાયોરિટી આપવામાં આવી છે. ડૉક્ટર ગામિતે વધુમાં ઉમેર્યું હતું કે 45થી વધુના વયના જે લોકોએ કોવેક્સિનનો પ્રથમ ડોઝ લીધો છે તેવા લોકોએ પણ નિયત કરાયેલ સમયમાં બીજો ડોઝ લેવો ખૂબ જ હિતાવહ છે. કોવિડ-19ની રસીના કારણે જ આપણે સૌ કોવિડ-19 સામે વિજય મેળવી રહ્યા છીએ અને વેક્સિન થકી જ મૃત્યુના પ્રમાણ પણ ઘટાડી શક્યા છીએ. કોરોનાથી સંક્રમિત થયા હોય તો પણ ઝડપથી સાજા થઈ શકીએ છીએ, તેથી ગભરાયા વગર વેક્સિન લેવી ખૂબ જ હિતાવહ છે. અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે નોવેલ કોરોના સામે રક્ષણ મેળવવા કોરોનાની વેક્સિન લેવી ખૂબ જ જરૂરી છે. કોરોનાની રસી લેવાથી કોઈ પણ પ્રકારની તકલીફ થતી નથી. લાચરસ ગામના રહી શ્રીમતી સીતાબેન તડવીએ કહ્યું કે કોવિડ-19 વેક્સિનેશનનો આજે મેં બીજો ડોઝ લીધો અને મને કોઈ પણ પ્રકારની તકલીફ નથી, તેમજ કોવિડની રસીથી આડઅસર પણ થઈ નથી. કોરોનાની વેક્સિન 45થી વધુની વયના તમામ લોકોએ લેવી જોઈએ. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, હરમેશ સત્યની સાથે. નર્મદા જિલ્લામાં આજની તારીખે 7 જગ્યાએ કોવિડ વેક્સિનેશનની કામગીરી ચાલી રહી છે. હાલ તમામ લોકોને જણાવવા મૂકે કોવિડ વેક્સિનેશનની કામગીરીમાં નર્મદા જિલ્લામાં સારી રીતે ચાલી રહી છે. સરકારશ્રીની સૂચના મુજબ હાલમાં સેકન્ડ ડોઝ માટે પ્રાયોરિટી એ છે અને હાલમાં નર્મદા જિલ્લામાં કોવેક્સિન વેક્સિન ચાલી રહી છે. તો જે લોકોએ ફર્સ્ટ ડોઝ કોવેક્સિન વેક્સિનનો લીધો છે દરેક તાલુકા પર હાલમાં સેશન સાઇટ બનાવી વેક્સિનેશન આપવાની કામગીરી કાર્યરત થઈ રહી છે. તો જે લાભાર્થીએ કોવેક્સિન વેક્સિન લીધી હોય તો એમને સેકન્ડ ડોઝ લઈ લેવા માટે મારો અનુરોધ છે. વેક્સિનનો ફાયદો એ છે કે એ વેક્સિનના કારણે આપણે કોવિડ સામે વિજય મેળવી રહ્યા છે, આના કારણે મૃત્યુ રેટ પણ ઘટી રહ્યો છે અને જો ધારો કે તમને ઇન્ફેક્શન લાગ્યું હોય તો પણ તમારા લંગ ઇન્ફેક્શન ઓછું થવાના કારણે તમારો બચાવ થઈ શકે છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આપ કોઈ પણ જાતનો ગભરાયા વગર વેક્સિન લેવ અને વેક્સિનના કારણે તમને સુરક્ષા પ્રદાન થશે. મેં પ્રથમ રસી મુકાયેલી હતી કોરોનાની, તે આયા હું બીજો ડોઝ 22 તારીખે લઉં છું. મને કોઈ આ અસર થઈ નથી અને હું વિનંતી કરું છું કે બધાએ કોરોનાની રસી મુકાવી જોઈએ. મને અત્યાર સુધીમાં પહેલા ડોઝમાંથી આ બીજો ડોઝ લેવા આજે તૈયાર લઈ લીધો છે, પણ કશું પણ થયું નથી. એટલે બધા જ લોકો મારી મેં જેવી રસી લીધી છે એ રીતે જ બધા જ લોકો રસી સંપૂર્ણ રીતે લઈ શકે, પણ મને કંઈ પણ આ અસર કે કશું થયું નથી અને એમાં કોઈએ પણ એવી કંઈ બીક રાખવાની નથી કે આ રસીથી કંઈ આ અસર થશે એવું કંઈ માન્યમાં લેવાનું નથી.